જિંદગી છે ને, આમ કોઈ એમ કે તમે ધંધો 40 વર્ષથી કરો, એમાં એકવાર બહુ તકલીફ પડી હોય તો, પણ જીવન એવું છે ભાઈ કે ડગલે ને પગલે તમને તકલીફ આવ્યા જ કરે. અને જો તમે પોઝિટિવ થિંક હોય તો એને તમે એચીવ સમજો, એટલે મજા જ આવ્યા કરે. એટલે તમે સ્વીકાર કેવો કરો છો એની ઉપર આધાર છે. તો આ તબક્કે મારી પોતાની વાત કરવી, એને ડોંગરેજી મહારાજ એમ કહેતા કે પોતાના વખાણ કરે એ મૃત્યુ બરાબર છે. એટલે પોતે પોતાના કદી વખાણ કરવા, એટલે મારા વખાણ કરવા માટે હું હારો થાવ એટલે તમને કહેવા માટે એટલે નથી કહેતો, પણ હવે મારી પાસે કાંઈ એવું ભણતર તો છે નહીં, એટલે મારે અનુભવની જ તમને વાતો કરવી પડે, રિયાલિટીની, અને અનુભવો મારા જ હોય એટલે મારે મારી વાત કરવી પડે છે. એટલે હું તમને વાત પ્રેક્ટિકલ સમજાવું કે 2008માં 2008માં ભયંકર મંદી આવી, વિશ્વ મંદી આવી. ત્યારે તમને લોકોને કદાચ વાંચ્યું હોય તો ખ્યાલ હોય, 10 વર્ષ પહેલા તમને આ મંદીનું કાંઈ ખબર ન હોય. આ લાઈનને ખબર હોય, આ લાઈનને ખબર હોય, પણ તમને કાંઈ ખબર ન હોય. મિત્રો, એવી મંદી આવી કે 2 મહિનામાં 2008માં જે $135 ઓઇલ હતું એના $50 થઈ ગયા. 135 ના 50 એટલે 35% પૈસા થઈ ગયા, 40% પૈસા થઈ ગયા, 8% ડાઉન. એવી રીતે શેર માર્કેટ 40% એટલે 8% તૂટી ગયું. બધી જ વસ્તુ આખી દુનિયામાં કકડભૂસ થઈ ગયું આ 2008માં. અને હીરામાં મંદી આવી એટલે હીરાના 30% તૂટ્યા. અમે એટલા ભાગ્યશાળી કે 60% ન તૂટી ગયા. અને અમારા એક મિત્ર છે, એને ત્યાં ગલ્ફમાં તેલનો કૂવો લીધો હતો, એના 5 પૈસા થઈ ગયા. $100 ના $5, 95% એને તૂટી ગયા. કોઈ વસ્તુ આવી ગઈ હોય ને ડેડ સ્ટોક. એટલે પ્રારબ્ધની જે હું વાત કરતો હતો ને, આને કહેવાય કે પ્રારબ્ધ અને પુરુષાર્થ એ રથના 2 પૈડા છે, એમ ડોંગરેજી મહારાજ સમજાવે છે. એટલે રથના 2 પૈડા છે, એમાં એક પ્રારબ્ધનું, એક પુરુષાર્થનું. હવે તમે પ્રારબ્ધમાં ન હોય અને એકલો પુરુષાર્થ કર્યા કરો તો એક પૈડું ફરે રથનું, એટલે રથ ત્યાંનો ત્યાં રહે, ત્યાં પછી આગળ વધે નહીં. 2 વ્હીલ જો હાલે તો જ આપણું ગાડું આગળ હાલે. એકલું પ્રારબ્ધમાં હોય, ભાગ્યમાં હોય, પણ જો આપણે પુરુષાર્થ ન કરીએ, કામ ન કરીએ તો પણ ઈ ગાડું ત્યાંનું ત્યાં ફરે. 2 હાલવું જોઈએ, પ્રારબ્ધ અને પુરુષાર્થ. તો પ્રારબ્ધ એટલે શું? તો એક આપણે દુહો આવે છે, ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય, ઉદ્યોગે અવળું પડે, હરી કરે તે થાય. આને કહેવાય પ્રારબ્ધ. એટલે કે ઉંદર હોય ને, એ રોજ કરંડિયો કાપે એટલે અંદરથી ફ્રૂટ મળે અને ખાય. હવે એક દી વાદીને ઘરે પહોંચી ગયો, વાદીને ઘરે કરંડિયામાં સાપ બેઠો હતો. એને બિચારે આખી રાત મહેનત કરી ઉંદરે, અને જેવો અંદર ગયો એનો સાપ એને ખાઈ ગયો. તો હવે એને ઉદ્યોગ તો કર્યો, ઉદ્યમ તો કર્યો, એને કામ તો આખી રાત કર્યું, પણ ઉદ્યોગે અવળું પડે, એનું નામ કહેવાય પ્રારબ્ધ. હવે તમને પ્રારબ્ધ ને પુરુષાર્થ આપણી ભાષામાં સમજાવું ને, હાવ સીધી ભાષામાં, તો આપણે પત્તે રમવા બેસીએ ને, ગંજી પત્તે, જુગાર નહીં બોલો, પત્તે રમવા બેસીએ ત્યારે આપણી પાસે પત્તા કેવા આવે એને કહેવાય પ્રારબ્ધ. કેવા આવ્યા ઈ કઈ આપણે કઈ નકર તો આપણે બધાને ગુનો રાણીએ કોણ જોતો હોય ને, પણ કેવા આવે એનું નામ કહેવાય પ્રારબ્ધ. પણ આપણી પાસે પત્તા આવી ગયા પછી એને કેવી રીતે રમવા એને કહેવાય પુરુષાર્થ. એટલે પ્રારબ્ધ આને અને પુરુષાર્થ. એટલે આપણે 2008માં મંદી આવી, 30% એક મહિનામાં હીરામાં તૂટી ગયા, આખી દુનિયામાં તૂટી ગયા, એવું નહીં કે અમારે તૂટી ગયા. હવે તમે એમ વિચાર કરો કે ધંધો કરતા હોય તો આપણી પાસે જેટલા પૈસા હોય એટલા જ હીરા આપણી પાસે સ્ટોકમાં ન હોય, વધારે તો હોય. હવે કોકની પાસે પોતાની મૂડી કરતા ડબલ સ્ટોક હોય, કોકની પાસે 3 ગણો હોય, કોઈની પાસે 4 ગણો હોય, કોઈને રૂપિયાની મૂડી જેટલો જ હોય, બધાનું અલગ અલગ હોય. પણ જો 3 ગણો સ્ટોક હોય
30% તૂટી જાય એટલે મૂડી તો તરત ઝીરો થઈ ગઈ. તો આવું આખા માર્કેટમાં એકદમ અસ્તવ્યસ્ત થઈ ગયા બધા, અને બધાએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તોડી નાખ્યા, બધા કારીગરોને રજા આપી દીધી અને આખું તંત્ર તૂટી ગયું. એટલે ખાલી ડાયમંડનું નહીં, આખી દુનિયામાં બધા ધંધાનું, આખા દુનિયામાં આવું. તો હવે અમે શું વિચાર કર્યો કે આ સ્ટ્રક્ચર રાતોરાત તોડાય નહીં, અને આપણે પહેલેથી કહીએ છીએ કે આપણે કોઈને વર્કર કહેતા નથી, કોઈને માણસ કે આપણે કહીએ છીએ SRK ના ફેમિલી મેમ્બર. તો આપણા ફેમિલી મેમ્બરને આપણે રજા આપી હતી, જાહે ક્યાં? તો આ કંપની જ્યાં સુધી છે ત્યાં સુધી ફેમિલી મેમ્બર છે તો એ અંદર જ રહે. હવે માનો કે આ ફેમિલી મેમ્બરને આપણે અત્યારે કાઢી મૂકી તો અત્યાર સુધી ફેમિલી મેમ્બર કીધા તો કાં તો આપણો દીકરો છે, કાં આપણો નાનો ભાઈ છે, કાં મોટો ભાઈ છે, તો આને તમે કેવી રીતે રજા આપી શકો? તો આવા વિચારથી આપણે કીધું કોઈ રજા નથી આપવી. પછી અમારા પાર્ટનરો, મારા ભાણા ભત્રીજા, એ બધાએ મીટિંગ કરી. બધાએ એ લોકોએ મને એની ફિલોસોફી સમજાવી કે કાકા કે મામા, જ્યારે આ આગ લાગે અને એમાંથી પછી જેટલું બચે એટલું બચાવી લેવાય. હવે જ્યારે કંપની બચવાની જ નથી તો પછી આપણે જેટલું બચે એવું અત્યારે પ્રોડક્શન ઓછું કરી નાખીએ, પ્રોડક્શન બંધ કરી નાખીએ અને જેટલું બચે એટલું બચાવી લઈએ. એટલે પછી મેં એને એક્ઝામ્પલ આપ્યો કે આપણી બુકમાં જેટલું લખેલું છે કે આટલા આ બેલેન્સ શીટમાં એટલી જ આપણે મૂડી માંગની છે, પણ આ જે આપણી પાસે 6000 માણસો છે ને એ આપણી મૂડી છે. એ મેન પાવર એ જ સાચી મૂડી છે. એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રાતોરાત તોડી ન નખાય. મેં કીધું કે રિલાયન્સ કે ટાટાને 10,000 કરોડ લઈને આવવું હોય તો આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ કરી ન શકે. એટલે આ એક તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર તોડાય નહીં. બીજી વાત કે આ કંપનીમાં આપણે અત્યાર સુધી ફેમિલી મેમ્બર કર્યું છે, તો જ્યારે આ કંપનીમાંથી બહાર નીકળશું ત્યારે આપણે બધા એક હારે બહાર નીકળશું. આપણે પણ નીકળશું ત્યારે જ આ લોકો નીકળશે. આપણે ને એ અલગ નથી. એટલે 2 મહિના 3 મહિના સાચવી લીધા અને માર્કેટમાં 70 પૈસા જે થઈ ગયા હતા, 100 ના 70, 100 ના 70 ખ્યાલ આવ્યો ને? 70 30% ડાઉન. 3 મહિના પછી રો મટીરિયલના 50 પૈસા થઈ ગયા. એટલે પછી હું સ્થિતિ આવી, 50 પૈસામાં માલ લો, 70 પૈસામાં વેચી નાખો. 50 પૈસામાં માલ લો, બનાવીને 70 પૈસામાં વેચી નાખો. તો 1.5 પૈસા થાય. 1.5માં સમજણ પડે ને? એ તો સમજણ પડે. આપણે ક્યાં તમે 1.5 આવે? એટલે 40% 50% પ્રોફિટ. તો આખા માર્કેટમાં બધાને મળતું હતું, પણ બધાએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તોડી નાખ્યું હતું. કોઈની પાસે પ્રોડક્શન નહોતું. અને ભગવાનની દયાથી આખા ઇન્ડિયામાં અમારી જેવી 3 કંપની હતી કે જેને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું તોડ્યું. એટલે એ લાભ અમને બેઠો મળી ગયો. અને અમારી કંપનીનો ત્યારે ભારતમાં 22 કે 23મો નંબર 2007માં હતો. અને 2008માં મંદી આવી અને 2009માં 4થો નંબર કંપનીનો આવ્યો. ભગવાને આ તમારી ઈચ્છા આ જ્યારે આવે, પેલા ભાઈ વાત કરી એમ કે તમારી કાંઈ એવી સ્થિતિ આવી હોય કહો, તો તપ ઈ છે ને દરરોજ બાણે આપણે ટકોરા મારતી હોય છે. આપણે એને ઓળખતા નથી. તપ તો મળ્યા જ કરતી હોય. હવે આ તપ ભગવાને અમને અપાવી અને મેં કીધું એમ કોને નિર્ણય લીધો? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ સ્વભાવે. પણ સ્વભાવમાં કોણ આવ્યું હતું? ભગવાન, ઈશ્વરે. બધાને આવા જ નિર્ણય ભાઈ લેવાતા. પણ અમારે કેમ અમને ભગવાન આવ્યા હતા ખબર તમને? કે આપણી કંપનીમાં ડોંગરેજ મહારાજે એમ કીધું હતું કે તમે કોઈ પણ કામ કરો ભગવાનને સાથે રાખો, ભગવાનના નામથી કરો અને ભગવાનનો ભાગ રાખો. એટલે આપણી કંપનીમાં ભગવાનનો ભાગ છે, ભગવાનનું નામ છે રામકૃષ્ણ. હવે તઈ બધા એમ કે તઈ મેડ ઇન ઇન્ડિયાની કોઈ કિંમત નહોતી દુનિયામાં. અત્યારે જેમ કોરિયા, ચાઇના કહેવાય ને એવું કહેવાતું. એટલે મેડ ઇન ઇન્ડિયા કોઈ લે નહીં. એટલે બધા મને કહેવા મૂર્ખ્યા, તારે કે તમારે એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કરવું છે. કોણ કાકો તું આ રામકૃષ્ણ નામ રાખી તો તારા હીરા લે? એટલે મને એમ થયું કે ભગવાન જૂના હોય
તો જે એને લાગવું હોય એટલે રામકૃષ્ણ નામ રાખ્યું. પછી લક્ષ્મીજી તો આપણે જોતા હતા એટલે શ્રી રામકૃષ્ણ રાખ્યું. એટલે શ્રી રામકૃષ્ણ એટલે SRK. એટલે ભગવાનની કંપની હતી. ભગવાને આવીને આ બુદ્ધિ આપી કે ભાઈ મારે તને 22મે નંબરેથી 4થા નંબરે આપણી કંપની લઈ જવી છે, તું આવા નિર્ણય લે. એમાં મનુષ્ય કહે મેં કરું કરતર દૂજા કોઈ, આદરા અધવચ્ચે રહે હરી કરે સો હોય.